નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે રિયલ સમાચારમાં. સમાચારની શરૂઆત કરીએ મુખ્ય સમાચારથી. ત્રણ કરોડ લોકો સાથે દુનિયાનો સૌથી મોટો વેક્સિનેશન પ્રોગ્રામનો વડાપ્રધાન મોદીના હસ્તે પ્રારંભ. સુરતમાં 14 સ્થળો પર વેક્સિનેશન શરૂ. વેક્સિન લેનાર કોરોના વોરિયર્સનું સન્માન કરાયું. શહેરમાં ગાઢ ધુમ્મસ છવાતા વાહન વ્યવહારને અસર. અશોક અને ટાટા કંપનીએ મેન્યુફેક્ચર જ ન કરેલા વાહનોને હયાત બતાવી યશ બેંક સાથે કરોડોની ઠગાઈ. પાઠેના વિસ્તારની સોસાયટીમાં પ્રાથમિક સુવિધાઓમાં મુશ્કેલી. એક મહિનાથી ગંદા પાણીના પ્રશ્ન બાબતે રહીશો પરેશાન. હીરાની ઓફિસમાં કામ ઉપર જોડાયેલા અઠવાડિયામાં જ કારીગર 1.75 લાખના હીરા લઈ ફરાર. સમાચારો વિગતે જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે 11 વાગ્યે વિડીયો કોન્ફરન્સ દ્વારા કોરોના વેક્સિનેશનની શરૂઆત કરી હતી. આ પહેલા 35 મિનિટના ભાષણમાં તેમણે કહ્યું હતું કે વેક્સિન ઘણા ઓછા સમયમાં આવી ગઈ છે. આજના દિવસની જ રાહ જોવાઈ રહી હતી. હવે આપણી પાસે કોરોનાની વેક્સિન આવી ગઈ છે. પહેલા તબક્કામાં સુરક્ષા દળ, પોલીસ, ફાયર બ્રિગેડ અને સફાઈ કર્મીઓને વેક્સિન લગાડવામાં આવશે. તેમની સંખ્યા લગભગ 3 કરોડ છે. તેમના વેક્સિનેશનનો ખર્ચ ભારત સરકાર ઉઠાવશે. પીએમ મોદીએ કહ્યું કે કોરોનાની વેક્સિન વિકસિત કરવા માટે વૈજ્ઞાનિકોએ તનતોડ મહેનત કરી છે. આવા જ દિવસ માટે રાષ્ટ્રકવિ રામધારી સિંહ દિનકરે કહ્યું હતું કે માનવી જ્યારે જોર લગાવે છે તો પથ્થર પાણી બની જાય છે. દુનિયાનું સૌથી મોટું વેક્સિનેશન અભિયાન શરૂ થવા થયું છે, જેના માટે હું સૌને શુભેચ્છા પાઠવું છું. જ્યારે આજે દેશના હેલ્થ વર્કરોને વેક્સિન આપવામાં આવી છે, ત્યારે સિરમના સીઈઓ અદાર પુનાવાલા, એમ્સના ડિરેક્ટર ડોક્ટર ગુલેરિયા અને એમ્સના સફાઈ કર્મી મનીષકુમારને વેક્સિન અપાઈ હતી. તમામ 29 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 3,006 સાઇટ પર એક સાથે આ કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે. પહેલા ફેઝમાં હેલ્થ વર્કર્સ અને ફ્રન્ટલાઇન વર્કર્સને વેક્સિનેટ કરાશે. પહેલા દિવસે દરેક સાઇટ પર ઓછામાં ઓછા 100 લોકોને વેક્સિન લગાડવામાં આવ્યા હતા. દિલ્હીની લોકનાયક હોસ્પિટલમાં વેક્સિનેશન દરમિયાન મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ હાજર રહ્યા હતા, જ્યારે સ્વાસ્થ્ય મંત્રી ડોક્ટર હર્ષવર્ધન એમ્સમાં હાજર રહ્યા હતા. આજથી સુરત સહિત સમગ્ર દેશમાં કોરોના વેક્સિનેશનની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના હેલ્થ સેન્ટરો, શહેરની મોટી હોસ્પિટલો મળી કુલ 14 સ્થાનો પર વેક્સિનેશનના શ્રી ગણેશ કરાયા છે. એક સેન્ટર પર દૈનિક 100 હેલ્થ વર્કરોને મળીને 14 સ્થાનો પર કુલ 1400ને વેક્સિનેશન કરવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલ ખાતે પ્રથમ 10 કોરોના રસી લેનારનું સન્માન કરવામાં આવ્યું હતું. પુણેથી સુરતના સિવિલ રિજિયોનલ સ્ટોર ખાતે આવ્યા બાદ 93,500ના કુલ ડોઝમાંથી તે જ રાત્રે સુરત પાલિકાના અડાજણ મુખ્ય આરોગ્ય કેન્દ્ર ખાતે 42,640 ડોઝની સપ્લાય થઈ ગઈ હતી. તેવી રીતે સુરત જિલ્લા માટે 12,370, તાપીમાં 7,780, વલસાડમાં 16,260, નવસારી 11,670, ડાંગ 2,470ની સપ્લાય કરવામાં આવી હતી, જેના 2 દિવસ બાદ આજે 16મીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિડીયો કોન્ફરન્સ દ્વારા વેક્સિનેશનની શરૂઆત કરાઈ હતી. ત્યારબાદ સુરતમાં પણ જુદા જુદા 14 સ્થળોએ વેક્સિનેશનની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સુરત મહાનગરપાલિકા સંચાલિત મેમેર હોસ્પિટલમાં નવસારીના સાંસદ અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે ઉદઘાટન કરાયું હતું. જ્યારે આ સેન્ટર પર પાલિકા કમિશનર બંછાનિધિ પાની, પોલીસ કમિશનર અજયકુમાર તોમર સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને પ્રથમ કોરોનાની વેક્સિન આપવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મિમેર હોસ્પિટલમાં સૌથી પહેલી વેક્સિન ડોક્ટર મોના શાસ્ત્રી, કે જેઓ સ્મિમેર હોસ્પિટલના પ્રોફેસર છે, તેમને અને ત્યારબાદ માઇક્રોબાયોલોજીના પ્રોફેસર અને હેડ ડોક્ટર
મનુ જૈનને વેક્સિન અપાઈ હતી તો ચેમ્બર્સના પ્રમુખ દિનેશ નાવડિયાએ પણ કોરોના વેક્સિન લીધી હતી। સુરત મહાનગરપાલિકા અને આરોગ્ય તંત્ર દ્વારા વેક્સિનેશન પછી જો કોઈને પણ આડઅસર દેખાય તેના માટે પણ હોસ્પિટલોને સારવાર માટે સ્ટેન્ડ બાય રહેવા આદેશ આપ્યા છે। જ્યારે સ્મિમેર હોસ્પિટલમાં રેડિયોલોજી વિભાગના પ્રોફેસર એન્ડ વડા ડોક્ટર મોના શ્રોફે કહ્યું હતું કે રસી મુક્તિ વખતે માત્ર સામાન્ય દુખાવો થયો હતો, ત્યારબાદ જરા પણ તકલીફ થઈ ન હતી। દેશવાસીઓને અપીલ કરું છું કે આ સ્થિતિ જરા પણ ગભરાવા જેવું નથી। રસી મૂક્યા પછી પણ માસ્ક પહેરવું, સોશિયલ ડિસ્ટન્સ જાળવી હાથ બરાબર ધોવા, સેનિટાઈઝરનો ઉપયોગ કરવો જોઈએ। આ સાથે સ્મિમેરમાં બપોર સુધીમાં 40થી વધુ હેલ્થ વર્કરોને રસી આપવામાં આવી હતી। બધા બહુ બધા લોકો હું આગ્રહ કરું છું કે લોકો બધા લગાવે, કેમ કે એનાથી ડરવાની જરૂર નથી। અમે લગાવી છે તો કંઈ આમ આડઅસર કંઈ એમ દેખાતી નથી, અને જેટલા બધા લોકો એ વેક્સિન લગાડશે એટલું જ આપણને બધા સામાજિક તૌર તરીકે ફાયદો થશે। શહેરમાં આજે ભારે ધુમ્મસનું વાતાવરણ સર્જાયું હતું। વાતાવરણ પલટાતા શનિવારની વહેલી સવારથી જ ધુમ્મસની ચાદર લપેલી લીધી હતી। ગાઢ ધુમ્મસે આખે આખા શહેરને જાણે આગોશમાં લઈ લીધું હતું। 5 ફૂટ પણ દૂર ન જોઈ શકાય એવું ધુમ્મસ છવાયું હતું। સ્વાસ્થ્ય પ્રેમીઓએ આ મધોશ કરી દેનારા માહોલનો ભરપૂર લાહવો ઉઠાવ્યો હતો। સૂર્ય આગમન પછી પણ ધુમ્મસનો દરિયો ઉલેછાયો હતો। સુરતમાં વહેલી સવારે ભારે ધુમ્મસમય વાતાવરણ સર્જાયું હતું। ઝાડમાંથી ધુમ્મસના બિંદી પાણી થઈને નીચે ટપકવા લાગ્યા હતા। રસ્તા પરથી નીકળતા વાહન ચાલકોએ લાઇટો શરૂ રાખીને નીકળવાની ફરજ પડી હતી। તેમ છતાં વિઝિબિલિટી ઓછી હોવાના કારણે થોડે દૂર સુધી પણ ન જોઈ શકતા વાહનો ધીમે ચલાવવાની ફરજ પડી હતી, જેથી ટ્રેન અને હવાઈ માર્ગને પણ અસર પહોંચી હતી। સુરત આવતી અને જતી ફ્લાઇટોને રદ કરવાની સાથે સમયમાં પણ ફેરફાર કરાયો હતો। સ્પાઇસ જેટ જયપુર સુરત જયપુર ફ્લાઇટ રદ થઈ જયપુરમાં ધુમ્મસના કારણે જયપુરથી ફ્લાઇટ ટેક ઓફ થઈ જ ન હતી। એર ઇન્ડિયા દિલ્હીથી સવારે ઉપડેલ ફ્લાઇટ સુરત એરપોર્ટ પર 4 ચક્કર લગાવ્યા હતા, પણ વિઝિબિલિટી ઓછી હોવાના કારણે લેન્ડ ન થઈ શકતા અમદાવાદ ડાયવર્ટ કરાઈ, ત્યારબાદ ત્યાંથી પછી સુરત 11 કલાકે સુરત લાવવામાં આવી હતી। તેમજ દિલ્હી કોલકાતા અને પટણા આવતી અને જનારી ફ્લાઇટને ધુમ્મસ નડ્યું ન હતું। સહારા દરવાજા ટ્વિન ટાવર ખાતે આવેલ યશ બેંકની શાખામાં યશોક લે લેન્ડ અને ટાટા કંપનીમાંથી મેન્યુફેક્ચર જ કરવામાં નથી આવતા તેવા વાહનોને હયાત બતાવીને તેના બોગસ ડોક્યુમેન્ટ પર જુદી જુદી 53 જેટલી લોન લઈ બેંક સાથે કુલ ₹8,64,00,000ની છેતરપિંડી કરવામાં આવી હોવાની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસને મળતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે। વડોદરા સહર્ષ પાર્ક સોસાયટી ખાતે રહેતા સુમિતભાઈ ભોસલેએ ફરિયાદ આપી હતી। જે મુજબ ઓગસ્ટ 2016 થી ઓક્ટોબર 2018 દરમિયાન કપિલ પુરુષોત્તમ કોઠિયા, ઈર્ષાદ પઠાણ, શર્મિલા પઠાણ, રાજેશ સોજિત્રા, આશીષ કાકડિયા સહિત મળીને કુલ 20 લોકોએ ભેગા મળી સહારા દરવાજા ખાતે આવેલ ટ્વિન ટાવરની યશ બેંકની શાખાની સાથે છેતરપિંડીનો કારસો ઘડ્યો હતો, જેમાં આ ગઠિયાઓની ટોળકીએ યશોક લેલેન્ડ કંપની તથા ટાટા કંપનીમાંથી મેન્યુફેક્ચર કરવામાં આવતા નથી તેવા વાહનોને હયાત બતાવીને તેના બોગસ ડોક્યુમેન્ટ તૈયાર કર્યા હતા અને ખોટી વીમા પોલિસી બનાવવામાં આવી હતી। તે તમામ ડોક્યુમેન્ટ બેંકમાં રજૂ કરી કુલ 53 જેટલી લોન મળી, કુલ 8,64,00,000 રૂપિયા લેવામાં આવ્યા હતા, જ્યારે તેમાંથી કુલ ₹5,25,00,000 રૂપિયાનું પેમેન્ટ ન કરી છેતરપિંડી કરી હતી। જે બનાવની જાણ થતાં જ બેંકના કર્મચારીએ ફરિયાદ કરતા ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે। સુરતના ભાટીના વિસ્તારમાં આવેલ TP7 લિંબાયત ઝોનની શિવ દર્શન અને ઉષાનગર સોસાયટીના રહીશો હાલાકીનો સામનો કરી રહ્યા છે। છેલ્લા 1 મહિનાથી પીવાનું પાણી કલરવાળું, ગંદુ અને વાસ મારતું હોવાથી સ્થાનિકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે। વારંવારની ફરિયાદ છતાં નિરાકરણ ન આવતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે। પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ જણાવ્યું હતું કે શિવ દર્શન સોસાયટી ઉષાનગર પાસેની આ સોસાયટીમાં આશરે 28 ગાળા ટાઈપના મકાનો છે।
આ મકાનોમાં છેલ્લા એક મહિનાથી પીવાનું પાણી કલરવાળું, ગંદુ અને વાસ મારતું આવે છે. સ્થાનિકો ઘણી મુશ્કેલી સહન કરી રહ્યા છે, જેની ફરિયાદ સ્થાનિકો ઉપરાંત મારા દ્વારા ઝોન કક્ષાએ 5 વાર કરવામાં આવી છે. ફરિયાદ બાદ છેલ્લા 15 દિવસથી આ સોસાયટી અને આજુબાજુના નજીકના વિસ્તારમાં ઝોન દ્વારા ખોદકામ થયું. દેખાવ પૂરતી કામગીરી થઈ, પરંતુ કહેવાતા સ્માર્ટ વહીવટની પરિણામ હજુ સુધી શૂન્ય રહ્યું છે. જ્યારે વધુમાં તેમણે જણાવ્યું કે આજ દિન સુધી કોઈ સંતોષકારક નિવેડો આવ્યો નથી. આ ઉપરાંત ઝોનમાં ડ્રેનેજ બાબતની અસંખ્ય ફરિયાદોનું કાયમી ઉકેલ આવતું નથી. સામાન્ય પ્રાથમિક સુવિધાઓ આપવામાં લિંબાયત ઝોનના અધિકારીઓ સાવ નબળા અને નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે. સુરતના વરાછા માનગઢ ચોક ખાતે ઓફિસ ધરાવતા હીરા કારખાનેદાર ઓફિસમાં સરીન પ્લાનર તરીકે રાખેલો કારીગર કામ ઉપર જોડાયેલા 18 અઠવાડિયામાં પહેલી વખત જ નાઇટ શિફ્ટમાં નોકરી ઉપર હતો, ત્યારે ભાઈ ટિફિન આપવા નીચે આવ્યો છે તેમ સહકર્મીને કહી ₹1,75,000 હીરા ચોરી કરી ફરાર થઈ ગયો હતો. મૂળ ભાવનગરના વતની અને સુરતમાં વરાછા હીરાબાગ પૂર્વી સોસાયટી વિભાગ 2માં રહેતા વિઠ્ઠલભાઈ આંબાભાઈ મેંદપરાની ઓફિસમાં 1 માસ અગાઉ ઓફિસમાં સરીન પ્લાનરની જરૂર હોય કારીગર પ્રશાંત શર્માની ઓળખાણથી જયદીપ રમેશભાઈ પેસારા ગત 19 ડિસેમ્બરના રોજ નોકરીએ જોડાયો હતો. ગત 25 ડિસેમ્બરની રાત્રે રાહુલ જયદીપને પહેલી વખત નાઇટ શિફ્ટમાં મૂકી તેને ₹1,75,000 કિંમતના 31 કેરેટ કાચા હીરા આપી ઘરે પહોંચ્યો. તેના એક જ કલાકમાં અન્ય કારીગર લોકેન્દ્ર રાજપૂતનો સવા 9 વાગ્યે ફોન આવ્યો હતો કે જયદીપ 9 વાગ્યે ભાઈ ટિફિન આપવા નીચે આવ્યો છે તેમ કહી નીચે ગયો છે પણ પરત આવ્યો નથી. આથી વિઠ્ઠલભાઈ અને રાહુલ ઓફિસે દોડી ગયા હતા. તપાસ કરતા તેને જે હીરા આપ્યા હતા તે પણ ન મળતા પહેલા પોતાની રીતે તપાસ કર્યા બાદ છેવટે વિઠ્ઠલભાઈ ગત રોજ જયદીપ વિરુદ્ધ વરાછા પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવી હતી. સચિન જીઆઈડીસીમાં સાઈબાબા રેસીડેન્સી પાસે ઉત્તરાયણના દિવસે બપોરે પરણીતાના એક પ્રેમી યુવકને બીજા પ્રેમીએ છાતીના ભાગે પથ્થર મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. મહારાષ્ટ્રમાં અકોલામાં રહેતી 40 વર્ષીય મહિલા 4-1 વર્ષ પહેલા પતિને છોડી એકલી સચિન જીઆઈડીસી શ્રમ વિસ્તારમાં ભાડેથી રહી મિલમાં મજૂરી કામ કરતી હતી, જેમાં પરણીતાના 2 પ્રેમીઓ થયા હતા. બંને પ્રેમીઓ પરણીતાને સાથે રહેવા દબાણ કરતા હતા, જે બાબતે બંને પ્રેમીઓનો ઝઘડો થયો હતો, જેમાં એક પ્રેમીએ બીજા પ્રેમીની હત્યા કરી નાખી હતી. આ હત્યાની આ ઘટનામાં યુવક ગંગાસિંહ રમાકાંતસિંહનું મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે. હાલમાં સચિન જીઆઈડીસી પોલીસે કમલેશ અને બિરજુ નામના 2 શકમંદોની પૂછપરછ શરૂ કરી છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે મૃતક ગંગાસિંહ મૂળ યુપીનો છે અને સચિનની ચાલીમાં રહેતો હતો. મૃતકના ઘરે મહિલા રસોઈ અને કપડાં ધોવા માટે આવતી હતી, જેની સાથે તેના આડા સંબંધ હતા. હાલમાં મહિલા બીજા પ્રેમી સાથે રહેવા લાગી હતી, જેના કારણે મૃતક પ્રેમી મહિલાને પોતાની સાથે રહેવા દબાણ કરતો હતો, જેના કારણે 2 દિવસ પહેલાં મહિલાના બંને પ્રેમીઓ વચ્ચે ઝઘડો થયો હતો. સચિન જીઆઈડીસી પોલીસે ચાલીના વહીવટ કરતા ઝાકિર અલીની ફરિયાદ લઈને હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સૈયદપુરા તુરવા મહોલ્લા ખાતે આવેલ મિલકતનું બાંધકામ ગેરકાયદેસર હોવાનું કહીને 3 ગઠિયાઓએ બિલ્ડરની પાસેથી 4.5 લાખની માંગણી કરી હતી, તેમજ ₹20,000 પડાવ્યા હતા અને ધાક ધમકી પણ આપી હતી, જેથી બિલ્ડરે પોલીસને ફરિયાદ આપતા પોલીસે 3 ગઠિયાઓ સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. ખાટકીવાડ મોહમ્મદ મુસ્તફા પેલેસ ખાતે રહેતા મોહમ્મદ આરિફ શાબીર કુરેશ બાંધકામના ધંધા સાથે સંકળાયેલા છે. તેમની સૈયદપુરાના તુરવા મહોલ્લા ખાતેની મિલકત પર ગેરકાયદેસર બાંધકામ હોવાનું કહીને રિઝવાન આઝાદે આસિફ શેખ અને અનસ રંગરેજ વતી મુલાકાત લીધી હતી, જેમાં રિઝવાને તુરવા મહોલ્લાની મિલકત ગેરકાયદેસર હોવાથી બાંધકામ તોડાવી નાખવા સહિતનો ડર બતાવીને સમાધાન કરાવી લેવા જણાવ્યું હતું અને તેમાંથી બચવા માટે રિઝવાને આસિફ બાપટી માટે 2 લાખ, અનસ રંગરેજ માટે 2 લાખ અને પોતાની માટે 50,000ની ખંડણીની માંગણી કરી હતી. જોકે બિલ્ડરે ડરમાં પોતાની પાસે રહેલ ₹20,000 આપ્યા હતા. જોકે તે બાદ 3 ગઠિયાએ બિલ્ડરને મળીને ખંડણી ઉઘરાવવા માટે ડરાવવાની સાથે ધમકાવ્યો હતો, જે બાદ બિલ્ડરે લાલગેટ પોલીસને આ અંગેની ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
વરાછા મિની બજાર ખાતે આવેલ ડાયમંડ વર્લ્ડમાં ઓફિસ ધરાવનાર વેપારી સહિતના હીરા વેપારીઓ પાસેથી લાખોનો માલ ઉધારીમાં લઈ જઈ રૂપિયા ન આપી ઠગાઈ આચરનારા ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં પામી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછા હીરાબાગ ખાતે ચિત્રકૂટ સોસાયટીમાં રહેતા હીરા વેપારી ચેરા જોધાણી વરાછા મિની બજાર ખાતે આવેલ ડાયમંડ વર્લ્ડમાં ઓફિસ ધરાવે છે. જ્યારે હીરાની લેવેચ કરવા માટે તેમની મુલાકાત ગઠિયા તનસુખભાઈ વાણિયા, દિનેશ કુરજીભાઈ ચોડવડિયા અને કિશન દિનેશભાઈ ચોડવડિયા સાથે થઈ હતી, જે બાદ ત્રણેય ગઠિયાઓએ જયરાજનો વિશ્વાસ જીતી લીધો હતો. બાદમાં ધીમે ધીમે લાખો રૂપિયાનો હીરાનો માલ ખરીદ્યો હતો, પરંતુ તેનું પેમેન્ટ કર્યું ન હતું અને છેતરપિંડી આચરી હતી. જ્યારે જયરાજે તપાસ કરતા આ ગઠિયાઓએ અન્ય વેપારીઓ સાથે પણ ઠગાઈ કરી હોવાની જાણ થતાં તેણે વરાછા પોલીસને ફરિયાદ આપી હતી, જેમાં પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. લિંબાયતમાં નાનાભાઈ પાસે સિગરેટ મંગાવનારાઓએ કહેવા જતા થયેલા ઝઘડાની અદાવતમાં બે ઇસમો પર કરાયેલા હુમલામાં એક પર ચપ્પુથી વાર કરાતા ગંભીર રીતે ખવાયો હતો, તો બનાવની જાણ થતા પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો. લિંબાયત વિનોબાનગર પાસે એક યુવાન પર જીવલેણ હુમલો કરાતા લોહીનો ખાબોચિયો ભરાઈ ગયો હતો. જે મામલે પોલીસને જાણ થતા પોલીસે સ્થળે દોડી ગઈ હતી અને તાત્કાલિક ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. બનાવ અંગે ઇજાગ્રસ્તના મિત્ર વિવેક ઉર્ફે વિકી મકવાણાએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે વિવેક અને ઇજાગ્રસ્ત યુવકનો અવિનાશ નાનો નાનાભાઈ પાસે વારંવાર સિગરેટ મંગાવતો હતો અને તેને લઈ અગાઉ પણ ઝઘડો થતો હતો અને તેની યદાવત રાખીને અવિનાશે તેઓને શુક્રવારે સાંજે ધમકી આપતા વિવેક અને ઇજાગ્રસ્તે અવિનાશને લાકડાના ફટકા વડે માર્યો હતો, જેથી અવિનાશ અને તેના સાથીદારો જેમાં ચેતન ઉર્ફે સોનુ, શિવા વખારે, સચિન ઉર્ફે આકાશ કોળી, ઋષિકેશ પાટીલ, રીતેશ ઉર્ફે સાગર, સુમિત પાટીલ અને ગોકુળ સોનવણે ભેગા મળી બંનેને માર મારી અવિનાશને ચપ્પુ કાઢી જાંઘમાં મારતા ગંભીર ઇજા પહોંચી હતી, જે બનાવ અંગે લિંબાયત પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. શહેરના લાલ દરવાજા ખાતે આવેલી શ્રીમતી લીલાબા ડાહિયાભાઈ વજેરામ કન્યા વિદ્યાલય ખાતે સાયન્સ સેન્ટર અને જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના સહયોગથી મોડેલ રોકેટરી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે વિગતો આપતા શાળાના આચાર્ય શ્રીમતી દર્શનાબેને જણાવ્યું હતું કે અમદાવાદ સ્થિત વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર અને સુરત જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના સહયોગથી વિદ્યાર્થિનીઓએ મોડેલ રોકેટરી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થિનીઓ દ્વારા સફળતાપૂર્વક રોકેટ લોન્ચિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દરેક વિદ્યાર્થિનીઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. લોક વિજ્ઞાન કેન્દ્રના ડાયરેક્ટર જીએન કાકડિયા અને આઈએમ જીનવાલા કેળવણી મંડળના ટ્રસ્ટ મિત્ર મુકુંદભાઈ જરીવાળા પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ તેમણે પણ માર્ગદર્શન પૂરું પાડીને વિદ્યાર્થિનીઓનો ઉત્સાહ વધાર્યો હતો. શાળા પરિવારની શિક્ષિકા બહેનો સહિત વિદ્યાર્થિનીઓ દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં યોગદાન આપવામાં આવ્યું હતું. લોક વિજ્ઞાન કેન્દ્રના ડાયરેક્ટર જીએન કાકડિયાએ આ પ્રકારના આયોજન કરવા બદલ શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. તેમાં શાળાની વિદ્યાર્થિનીઓએ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવીને કઈ રીતે બધા કરતા અલગ ઇનોવેશન કે આઈડિયા અમલમાં મૂકીને નવી નવી ટેકનોલોજીની શોધ થઈ શકે તે અંગે જાણકારી આપી હતી. નાનપુરા પાલિયા સ્ટ્રીટ ખાતે આવેલ સ્ટેપ્સ બિલ્ડિંગમાં આજે જાણીતા ફિરોઝ મોક્સ અને મિસિસ તસનીમ ફિરોઝ દ્વારા નવા રિનોવેટેડ સ્પિરિચ્યુઅલ સેન્ટરનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. ફિરોઝ મોક્સ અને તનસીમ ફિરોઝી દ્વારા સેક્રેટ સ્ટેપ દ્વારા લોકોને સ્પિરિચ્યુઅલ કોચિંગ, કાઉન્સેલિંગ, મેડિટેશન, કરિયર કાઉન્સેલિંગ, ન્યુરોલોજી રિપોર્ટ, ટેરા રીડિંગ જેવા વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. જ્યારે વર્ષોથી સુરત સહિત દેશભરમાં લોકોને સેવાઓ આપીને તેમની હેલ્થ, બિઝનેસ, રિલેશનશીપ વિશેની સમસ્યાઓ મદદરૂપ થઈ રહ્યા છે, તેમજ વિવિધ પ્રકારના વર્કશોપ થકી લોકોની સાથે જોડાઈ રહ્યા છે, ત્યારે આજે નાનપુરા પાલિયા સ્ટ્રીટ ખાતે આવેલ સ્ટેપ્સ બિલ્ડિંગમાં તૈયાર થઈ રહેલા નવા રિનોવેટેડ સેક્રેટ સ્ટેપ્સ સ્પિરિચ્યુઅલ સેન્ટરનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું, જ્યાં લોકોને સ્પિરિચ્યુઅલ કોચિંગ, કાઉન્સેલિંગ, વસ્તુ કન્સલ્ટિંગ, વસ્તુ વિઝિટિંગ સહિતની સુવિધાઓ સાથે ડિપ્રેશન, માઇગ્રેન, સ્ટેટ સહિતના સેશન્સનો લાભ મળશે.
પિરોજ મોરકસ ફ્રોમ સેક્રેટ સ્ટેપ સુરત, કાઉન્સેલર, ફેસિલિટેટર, ઓરા રીડર, વાસ્તુ કન્સલ્ટન્ટ એન્ડ નિમોલોજિસ્ટ. આજે અમારા રિનોવેટેડ નવું સેન્ટરનું રિનોવેશન ઇનોગ્રેશન છે, જેનાથી અમે નવી ઉર્જા સાથે ફરીથી આપની સમક્ષ હાજર થયા છે. અને આટલા વર્ષોનો આપનો સાથ સાકાર પબ્લિકનો, જે મને કોન્સ્ટન્ટલી મળ્યા કરે છે, એનાથી ઘણો ઘણો થેન્ક્સફુલ ટુ બધા માટે. અને આ નવી ઉર્જા સાથે અમે નવો વર્કશોપ એડવાન્સ થેરેપીસ્ટ અને એડવાન્સ એફર્મેશન સાથે ઘણી બધી હિલિંગ ટેકનિક્સ લઈને ફરીથી સ્પિરિચ્યુઅલ વર્કશોપ સ્ટાર્ટ કરીએ છીએ, જેના અંદર આજની તારીખમાં લોકોને સ્ટ્રેસ લાઈફથી બહુ પસાર થઈ રહ્યા છે. તો સ્ટ્રેસફુલ લાઈફ, એન્ઝાયટી, માઇગ્રેન, સુસાઇડલ ટેન્ડન્સી, જે નેગેટિવ થોટ્સ કોન્સ્ટન્ટલી આપણે આવ્યા કરે છે, એનાથી દૂર રહેવા માટે અમે જે જે પ્રકારના એક એક અલગ અલગ પ્રોગ્રામ્સ લઈને આવ્યા છે. નવું સેન્ટર અમે એ હિસાબે ડેવલપ કરેલું છે કે લોકોને અહીંયા આવીને શાંતિ મળે અને અમે જે સેશન્સ આપીએ તેનાથી લોકોને ઘણો ઘણો રાહત થાય. સો આટલા વર્ષોનો મારો સાથ સાકાર, અમારું સેન્ટર વર્ષોથી ચાલે છે, પણ હવે અમે કંઈક નવું ટેકનોલોજી સાથે હાજર થયા છે. આપના ટોટલી અમારું સેન્ટર સ્પિરિચ્યુઅલ સેન્ટર છે, જે નવી થેરેપિસ્ટ થેરેપી આપવામાં અમે જે માહિર હતા એનાથી વધારે ટેકનોલોજી લઈને અમે ફરીથી તમારા સમક્ષ હાજર થયા છે. સો હું એક જ વસ્તુ કહીશ બધાને કે તમને જ્યારે પણ તકલીફ પડતી હોય, કોઈ પણ મેન્ટલ ઇશ્યૂઝ હોય, કોઈ પણ જાતના મેન્ટલ ઇશ્યૂઝ હોય, સ્ટ્રેસ હોય, નેગેટિવિટી હોય, તો અમારો ચોક્કસ સંપર્ક કરો અમે, જેથી અમે આપની સેવા કરી શકીએ અને અમે તમને વધારેમાં વધારે એ જ વસ્તુમાંથી બહાર કાઢી શકીએ અને તમને તમારી લાઈફને સુખી, સંપન્ન અને સુખી બનાવી શકીએ, મેન્ટલી, પીસફુલી, ઇમોશનલી તમને રાહત આપી શકીએ. સો અમારી સેવાનો લાભ લો અને હમણાં સુધીના સાકાર માટે હું ફરીથી બધાને થેન્ક્સ કહું છું. આઈ એમ ડૉક્ટર ફિરોઝ મોરકસ. હું મારું સેન્ટર અહીંયા નાનપુરા પાલિયા સ્ટ્રીટમાં છે, ફિફ્થ ફ્લોર પર સ્ટેટસ બિલ્ડિંગના અંદર. સો તમે અવશ્ય કોન્ટેક્ટ કરી શકો છો. મારો કોઈ પણ ટાઈપનો પ્રોબ્લેમ, 24 કલાક, 7/7 દિવસ, 365 દિવસ આપની સેવામાં હાજર જ છે. નાના વરાછા ખાતે બ્રિજ નીચેથી આથેરની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા પોલીસ દોડી ગઈ હતી અને લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી છે. નાના વરાછા ખાતે આવેલ બ્રિજ નીચેથી સવારના સમયે આથેરની શંકાસ્પદ હાલતમાં લાશ મળતા પોલીસને જાણ કરાઈ હતી, જેથી પોલીસ સ્થળે દોડી ગઈ અને તપાસ કરતા મૃતક આથેર અને નાના વરાછા ખાતે આવેલ હળપતિવાસમાં રહેતા મનસુખ દુધેરી હોવાનું જાણવા મળ્યું હતું. જો કે મોત કઈ રીતે થયું તે જાણી શકાયું નથી. હાલ પોલીસે લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમમાં ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. પૂર્ણ કેનાલ રોડ પરથી રિક્ષા ચાલક અને તેના સાગરીતે નોકરિયાતને કાચા રસ્તા પર લઈ જઈને માર મારી તેની પાસે રહેલ ફોન, રોકડ રકમ સહિતની વસ્તુઓની લૂંટ ચલાવી નાસી ગયા હતા. જે અંગે નોકરિયાતે ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પુણા ગામ રાધાકૃષ્ણ કોમ્પ્લેક્સ ખાતે રહેતા નિકુંજ ગોહિલ નોકરી કરે છે. 14 જાન્યુઆરીના રોજ રિક્ષામાં બેસીને પુણા કેનાલ રોડ પોલારીસ મોલની સામેથી પસાર થઈ રહ્યા હતા. દરમિયાન ઓટો રિક્ષા ચાલકે કાચા રસ્તા પર રિક્ષા ઊભી રાખી તેની પાસે રહેલ ચપ્પુ કાઢીને નિકુંજને બતાવી નીચે ઉતાર્યો હતો. સાથે તેને ગાળો આપવા ઉપરાંત માર માર્યો હતો. તેમજ તેની પાસે રહેલ બેંક ડોક્યુમેન્ટ તેમજ પર્સમાં રહેલ રોકડ રકમ અને મોબાઈલની લૂંટ ચલાવી નાસી ગયા હતા. જે અંગે નિકુંજે પુણા પોલીસને ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. હવે જોઈએ સૌરાષ્ટ્ર રાજ્ય અને દેશ વિદેશના મુખ્ય સમાચાર. રાજ્યના 161 સ્થળો પર કોરોનાની રસી મૂકવાનો શુભારંભ. દેશના વિવિધ પ્રાંતોને જોડતી 8 ટ્રેનો સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી દોડશે. આગામી 21 જાન્યુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેર થાય તેવી સંભાવના. ખેડૂતો અને સરકાર વચ્ચે વધુ એક વખત મીટિંગ નિષ્ફળ રહી. રામ મંદિર માટે માત્ર 12 કલાકમાં જ ₹23 કરોડનું દાન એકત્ર થયું. આ તમામ સમાચારો વિગતે જોઈશું, એ પહેલા લઈએ એક વિરામ. વિરામ બાદ આપ સૌનું ફરી સ્વાગત છે. સમાચારો વિગતે જોઈએ. વૈશ્વિક મહામારી કોરોના વિરુદ્ધ વિશ્વના સૌથી મોટા રસીકરણ મહાયજ્ઞનો આજથી ગુજરાત સહિત ભારતભરમાં પ્રારંભ થયો છે.
જેના ભાગરૂપે મુખ્યમંત્રી રૂપાણીએ આજે સવારે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બીએપીએસ હોસ્પિટલ બરોડા ખાતે 18,000 વેક્સિન ડોઝનું સંતગણની ઉપસ્થિતિમાં ગાંધીનગરથી ઈ સ્વાગત કર્યું હતું. ભારત પોતાની તાકાત ઉપર હવે વિશ્વને વેક્સિન સપ્લાય કરશે. આજથી ગુજરાત સહિત ભારતમાં રસીકરણનો પ્રારંભ થયો છે, ત્યારે ગુજરાતમાં પણ 161 સ્થાનો પર વેક્સિન આપવાનો પ્રારંભ થયો છે, જેમાં ભારત સરકારની ગાઈડલાઈન મુજબ ગુજરાતમાં વેક્સિન કેન્દ્રમાં વધારો પણ કરવામાં આવશે તેમ રૂપાણીએ ઉમેર્યું હતું. રૂપાણીએ કહ્યું હતું કે આજનો દિવસ આપણા સૌ માટે મહત્વનો દિવસ છે. કોરોના મહામારીની અગાઉ કોઈ દવા કે વેક્સિન ન હતી. છેલ્લા 10 મહિનામાં સામૂહિક પ્રયત્નોથી આપણે સૌ કોરોના સામે જંગ લડ્યા છીએ અને કોરોના સંક્રમણને નિયંત્રિત કરી શક્યા છીએ. ગુજરાતમાં લોકો ઓછામાં ઓછા સંક્રમિત થાય અને સંક્રમિતને યોગ્ય સારવાર મળે તે માટે સરકાર જરૂરી પગલાં લીધા છે, જેના પરિણામે આજે ગુજરાતમાં કોરોના રિકવરી રેટ લગભગ 96% સુધી પહોંચ્યો છે. વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં આપણા વૈજ્ઞાનિકો તબીબોએ ભારતમાં 2 સ્વદેશી વેક્સિનની શોધ કરી છે, જે સંપૂર્ણ આત્મનિર્ભરની દિશામાં એક મહત્વનું ગૌરવ સમાન પગલું છે. આ રોગના શરૂઆતથી જ આપણે જરૂરી પગલાં વેન્ટિલેટર, માસ્ક, સેનિટાઈઝર વગેરે પણ આપણે બનાવ્યા છે, જ્યારે 2 કોરોના વેક્સિન પણ આપણે જ બનાવી છે. બીએપીએસ હોસ્પિટલને આજે કોરોના વેક્સિનના વધામણા કર્યા છે તેમ જણાવી મુખ્યમંત્રીએ કહ્યું કે આ વેક્સિન માનવજાતના કલ્યાણ માટે તૈયાર કરવામાં આવી છે, ત્યારે તેની સાથે સંતોના આશીર્વાદ પણ પ્રાપ્ત થયા છે, એટલે આપણે કોરોના સામેના જંગમાં અવશ્ય વિજેતા બનીશું. વડાપ્રધાન મોદી આવતીકાલે સવારે 11 કલાકે દેશના વિવિધ પ્રદેશો સાથે કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતી 8 ટ્રેનોને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. વડાપ્રધાન દ્વારા ગુજરાતમાં રેલવેને લગતા અન્ય કેટલાક પ્રોજેક્ટનું પણ પ્રસંગે ઉદ્ઘાટન કરાશે. આ પ્રસંગે કેવડિયા ખાતેથી ગુજરાતના મુખ્યમંત્રી રૂપાણી અને કેન્દ્રીય રેલવે મંત્રી પિયુષ ગોયલ પણ જોડાશે. વડાપ્રધાન દ્વારા ડભોઈ ચાંદોદ ઉપરાંત બ્રોડગેજ રેલવે લાઇન, ચાંદોદ કેવડિયા નવી બ્રોડગેજ રેલવે લાઇન, પ્રતાપનગર કેવડિયા નવા વિદ્યુતીકરણ રેલખંડ તથા ડભોઈ, ચાંદોદ અને કેવડિયા સ્ટેશનોની નવી ઇમારતોનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ ઇમારતોને સ્થાનિક તેમજ આધુનિક મુસાફરોની સુવિધાઓને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કેવડિયા ગ્રીન બિલ્ડિંગ સર્ટિફિકેટ ધરાવતું ભારતનું સૌપ્રથમ રેલવે સ્ટેશન છે. આ પ્રોજેક્ટના નિર્માણ થકી નવી રોજગારી અને વ્યવસાયની તકો ઉપલબ્ધ થશે, જેના પરિણામે નજીકના આદિવાસી વિસ્તારોમાં વિકાસની પ્રવૃત્તિને વેગ મળશે. નર્મદા નદીના કાંઠે મહત્વપૂર્ણ ધાર્મિક અને પ્રાચીન તીર્થ સ્થળો સાથે પણ આ ટ્રેનો જોડાશે, જેના લીધે આ ક્ષેત્રના સામાજિક અને આર્થિક વિકાસ માટે પ્રેરક બની રહેશે. રાજ્યમાં કોરોના કાળ દરમિયાન વિધાનસભાની 8 બેઠકોની ચૂંટણી યોજાઈ હતી, પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સંક્રમણના કારણે પાછી ઠેલવવામાં આવી હતી. હવે સ્થાનિક ચૂંટણીઓની જાહેરાત આગામી 21 જાન્યુઆરીની આસપાસ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ ચૂંટણીઓ ગત ટર્મની જેમ 2 તબક્કામાં યોજાઈ શકે છે. પહેલા તબક્કામાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર અને ભાવનગર એમ 6 મહાનગરપાલિકાઓ અને બીજા તબક્કામાં 81 નગરપાલિકાઓ, 31 જિલ્લા પંચાયતો અને 231 તાલુકા પંચાયતો માટે ચૂંટણીઓ થશે. આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા ફેબ્રુઆરીના અંત પહેલા પૂરી થાય તે માટે તૈયારીઓ શરૂ થઈ હોવાનું જાણવા મળ્યું છે. રાજ્ય ચૂંટણી પંચના સૂત્રોના જણાવ્યા પ્રમાણે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓમાં વહીવટદાર ના મૂકી શકાય કે ટર્મ વધારો ન કરી શકાય તો શું કરવું તે બાબતે રાજ્ય સરકારે ગત નવેમ્બરમાં સુપ્રીમ કોર્ટનું માર્ગદર્શન માંગ્યું, ત્યારે એ હુકમમાં 3 માસ ચૂંટણીઓ મુલતવી રાખવા અને ત્યાં સુધી વહીવટી વડાને વહીવટ કરવાની મંજૂરી આપવાની સાથે સર્વોચ્ચ અદાલતે ફેબ્રુઆરીના અંત પહેલા બધી પ્રક્રિયા પૂર્ણ કરવાનો સ્પષ્ટ આદેશ આપેલો છે. ખેડૂત આંદોલનનો શુક્રવારે 51મો દિવસ છે. વિજ્ઞાન ભવન ખાતે સરકાર અને ખેડૂતો વચ્ચે યોજાયેલી 10મા તબક્કાની બેઠકનું કોઈ પરિણામ આવ્યું ન હતું. બેઠક આશરે 4 કલાક ચાલી હતી, તેમાં 3 મંત્રી, કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમર, મંત્રી પિયુષ ગોયલ અને વાણિજ્ય રાજ્યમંત્રી સોમપ્રકાશનો સમાવેશ થયો હતો. હવે પછીની બેઠકમાં 19મી જાન્યુઆરીના રોજ બપોરે 12 વાગે યોજાશે. આજની બેઠકમાં ખેડૂત કૃષિ કાયદા પાછા ખેંચવાના મુદ્દે અડગ રહ્યા હતા. કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે ખેડૂતોને અપીલ કરતા કહ્યું કે અમે તમારી અનેક માંગોને સ્વીકારી છે, શું તમારે પણ નરમ વલણ દેખાડવું જોઈએ નહીં? કૃષિ કાયદાને પાછા ખેંચવાની માંગ પર અડક રહેવાના બદલે તમારે અમારી કેટલીક વાતો માનવી જોઈએ. આ અગાઉ ખેડૂતોએ કહ્યું હતું કે અમારા પાકને MSPની કાનૂની ગેરંટી મળવી જોઈએ. ખેડૂત નેતા દર્શન પાલે કહ્યું કે અમે વાતચીત માટે આવ્યા છીએ પણ વધારે આશા નથી. કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે કહ્યું અમે વાતચીત મારફતે ઉકેલ મેળવવા ઈચ્છીએ છીએ.
સુપ્રીમ કોર્ટ દ્વારા રચવામાં આવેલી સમિતિ પ્રશ્ન પૂછતા તેમણે કહ્યું કે સમિતિ અમને બોલાવશે તો અમે અમારો પક્ષ રજૂ કરીશું. કૃષિ કાયદા વિશે ખેડૂતો સાથે ચર્ચા માટે સુપ્રીમ કોર્ટના આદેશથી 12 જાન્યુઆરીએ 4 નિષ્ણાંત સભ્યોની એક કમિટી બનાવવામાં આવી છે. 14 જાન્યુઆરી એટલે કે 2 દિવસ પછી કમિટીથી ભારતીય ખેડૂત યુનિયન અધ્યક્ષ ભૂપેન્દ્રસિંહ માને તેમનું પ્રથમ નામ પરત લીધું છે. હવે કમિટી 19 જાન્યુઆરીએ ખેડૂતો સાથે પહેલી બેઠક કરશે. અયોધ્યામાં બનવા જઈ રહેલા ભવ્ય રામ મંદિર માટે દાનનો પ્રવાહ શરૂ થઈ ગયો છે. 15 તારીખથી વિશ્વ હિન્દુ પરિષદે દેશમાં ફાળો ઉઘરાવવા માટે અભિયાન શરૂ કર્યું છે. તેની શરૂઆત રાષ્ટ્રપતિના હાથેથી 5 લાખનો ચેક લઈ કરાઈ હતી. એ પછી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે 1 લાખ રૂપિયાનું ડોનેશન આપ્યું હતું. માત્ર 12 જ કલાકમાં મંદિર માટે કુલ 23 કરોડ રૂપિયા ભેગા થઈ ચૂક્યા છે. મંદિર ટ્રસ્ટના સૂત્રોના કહેવા પ્રમાણે અત્યાર સુધી મંદિર માટે 100 કરોડ રૂપિયાની સહાય આવી ચૂકી છે અને 45 દિવસમાં 2000 કરોડ રૂપિયાનું ડોનેશન મળે તેવી શક્યતા છે. વિશ્વ હિન્દુ પરિષદે 15 જાન્યુઆરીથી મંદિર માટે સહાય મેળવવા દેશવ્યાપી અભિયાન ચલાવવાની જાહેરાત કરી છે, જેનો પહેલો તબક્કો 31 જાન્યુઆરી સુધી ચાલશે, જેમાં માત્ર એવા લોકોનો સંપર્ક કરાશે જે સમાજમાં ઓળખ ધરાવે છે અને વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા છે. બીજા તબક્કામાં 1 થી 27 ફેબ્રુઆરી સુધી ઘરે ઘરે ફરીને રામ મંદિર માટે અભિયાન ચલાવાશે. દરમિયાન રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદથી વીઈપી પહેલા તબક્કાની શરૂઆત કરી છે અને રાષ્ટ્રપતિએ મંદિર માટે વ્યક્તિગત રીતે 5 લાખ રૂપિયાનો ફાળો આપ્યો છે. હવે સમાચારના અંતે નજર નાખીએ મુખ્ય સમાચાર પર. ત્રણ કરોડ લોકો સાથે દુનિયાનો સૌથી મોટો વેક્સિનેશન પ્રોગ્રામનો વડાપ્રધાન મોદીના હસ્તે પ્રારંભ. સુરતમાં 14 સ્થળો પર વેક્સિનેશન શરૂ. વેક્સિન લેનાર કોરોના વોરિયર્સનું સન્માન કરાયું. શહેરમાં ગાઢ ધુમ્મસ છવાતા વાહન વ્યવહારને અસર. અશોક અને ટાટા કંપની મેન્યુફેક્ચર જ નહીં કરેલા વાહનોને હયાત બતાવી યશ બેંક સાથે કરોડોની ઠગાઈ. પાઠેના વિસ્તારની સોસાયટીમાં પ્રાથમિક સુવિધાઓમાં મુશ્કેલી. 1 મહિનાથી ગંદા પાણીના પ્રશ્ન બાબતે રહીશો પરેશાન. હીરાની ઓફિસમાં કામ ઉપર જોડાયેલા અઠવાડિયામાં જ કારીગર 1.75 લાખના હીરા લઈ ફરાર. રિયલ સમાચારમાં અત્યારે બસ આટલું જ. નવી ખબરો સાથે ફરી મળીશું. નમસ્કાર.